नवसारी जिल्लामां भारे वरसादने कारणे जनजीवन खोरवाई गयुं छे। ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની ગઈ છે અને ભારે વરસાદથી પૂર્ણા નદીની સપાટી 27 ફૂટને પાર થઈ ગઈ છે। નીચાણવાળા વિસ્તારોને હાઈ એલર્ટ કરાયા છે। નવસારી અને સુરત જતો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો। એનડીઆરએફની ટીમ દ્વારા રાત્રિના સમયથી જ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે। આ તસવીરો જોઈ શકો છો। નવસારીમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે। अवर जवर पर रोक लागी गई छे, वाहन व्यवहार पर रोक लागी गई छे। आ कर दो। तो आ छे नवसारी जिल्लानी तस्वीरो जे आवी रही छे, ते आपने बचावी रह्या छीए। एनडीआरएफ नी टीम द्वारा अहींया रेस्क्यू ऑपरेशन पण करवामां आवी रह्युं छे। नीचाणवाळा विस्तारोमां पाणी भराई गया छे। आ जे तस्वीरो आवी रही छे ते आपने बतावी रह्या छीए। लोकोनुं जीवन अहींया बेहाल थई गयुं छे, कारण के भारे वरसादने कारणे घरनी बहार तो शुं, घरमां रहेवुं पण मुश्किल थई गयुं छे। घरोमां पाणी घुसी गया छे। ઉપરવાસમાં વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની ગઈ છે અને આ નદીના પાણી જે છે એ પણ હવે આસપાસના વિસ્તારોમાં આવી રહ્યા છે। નદીની સપાટી 27 ફૂટને પાર થઈ ગઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે। જે તસવીરો આવી રહી છે તેમાં જોઈ શકાય છે કે સોસાયટીઓ અને જે ગલીઓના રસ્તાઓ છે એ પણ બેટમાં ફેરવાઈ ગયા છે। વધુ માહિતી સાથે સંવાદદાતા સંજય ટાક મારી સાથે જોડાયા છે નવસારીથી। સંજય, નવસારીમાં અત્યારે કેવી સ્થિતિ છે? કયા કયા વિસ્તારો એવા છે જ્યાં એનડીઆરએફની ટીમ કામ કરી રહી છે? પંકજ, જે છે ના તમામ જે નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે, જે પ્રકારે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે તમામ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પાણી છે અને રેસ્ક્યુ ઓપરેશન જે છે એનડીઆરએફની ટીમ, હું દ્રશ્ય આપને બતાવીશ કે એનડીઆરએફની ટીમ જે છે તે સતત ને સતત જે છે વહેલી સવારથી કાર્યરત છે અને બે લોકોને અત્યાર સુધીમાં જીવતા બચાવી લેવાયા છે। અત્યારે આપ જે વિસ્તાર જોઈ રહ્યા છો તે કાલિયાવાડ વિસ્તાર જે છે, આ ઉપરાંત અહીંનો વીરાવળ વિસ્તાર છે કે ત્યાં પણ કહી શકાય કે પાણી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા છે અને રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલી રહ્યું છે અને એના કારણે એનડીઆરએફની ટીમ સતત અલગ અલગ જે વિસ્તારોમાં ફરી રહી છે। હાલ આપ જોઈ શકો છો કે આ કાલિયાવાડ વિસ્તારમાં એનડીઆરએફની ટીમ જે કાર્યરત છે અને અત્યારે સર્ચ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યું છે કે કોઈ જો આ નીચાણવાળા વિસ્તારમાં કે જે રહેણાંક વિસ્તાર છે, ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, કે ત્યાં કોઈ જો ફસાયું હોય તો તેઓને બહાર કાઢી શકાય। એનડીઆરએફના પીઆઈ સાહેબ આપણી સાથે છે, તેઓ પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું। સર, ક્યાં કહેંગે રેસ્ક્યુ ઓપરેશન ચાલ રહા હૈ? હા જી, હમને રેસ્ક્યુ ઓપરેશન કરકે દો વિક્ટિમ કો નિકાલા હૈ ઓર સાથ મેં 15-20 ભેડ બકરીઓ કો ભી નિકાલા હૈ। અબ હમને પૂરા ઇલાકા કો સર્ચ કર લિયા હૈ ઓર યહાં પે અબ કિસી કો ફસે હોને કી સંભાવના નહીં હૈ। હમે રિપોર્ટ ભી ઇસી ટાઈપ કી મિલી થી કે 2-3 વિક્ટિમ હો સકતે હૈ, તો દો હી વિક્ટિમ થે યહાં પે જિનકો હમને એવેક્યુએટ કર લિયા હૈ। कितनी टीम अपने यहाँ पे कार्यरत है और किस प्रकार से रेस्क्यू और किस प्रकार से ये लोग फंसे हुए थे, क्या कहेंगे? हमारी 7th एनडीआरएफ की 5 टीमें कल एयरलिफ्ट होकर पंजाब से आई थी, बठिंडा से, और एक टीम नवाफरी में कार्यरत हैं और बाकी पूरे गुजरात में एनडीआरएफ की कई टीमें हैं जो कि अलग अलग यूनिटों की टीमें हैं और साथ में यहाँ पे रेस्क्यू के लिए जैसा कि हमने पहले बताया कि डीसी साहब द्वारा हमें कॉल किया गया था, डीएम साहब द्वारा कॉल किया गया था। सुबह 4 बजे से ऑपरेशन 4:30 बजे ऑपरेशन चला हुआ था और अब इस इलाके को हमने क्लियर कर दिया। बिल्कुल, तो पंकज, जे प्रकारे रेस्क्यू ऑपरेशन चाली रही है अने એનડીઆરએફની ટીમ જે છે અત્યારે બે ટુકડીઓમાં વેચાયેલી છે, હું દ્રશ્ય પાછળ પણ આપને મારા સહયોગી કેમેરામેન જે છે હરીશ શર્મા કે જે તમને જે રહેણાંક વિસ્તાર જે છે અહીંના બંગલા અને એપાર્ટમેન્ટ વિસ્તાર જે છે કે તેના પણ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરશે। જેલીબેન છોટાલાલ ચૌહાણ ભવન જે છે ત્યાં પણ પાણી ભરાયા છે અને બે અલગ અલગ ટુકડીઓમાં વેચાયેલી એનડીઆરએફની ટીમ જે છે તે સતત રેસ્ક્યુ ઓપરેશન તો કરી રહી છે, સાથે સાથે જે લોકો ફસાયા હોય તો તેઓને બહાર કાઢવાની કામગીરી પણ જે છે તે કરવામાં આવી રહી છે। બંગલા એરિયા છે, એપાર્ટમેન્ટ એરિયા છે કે જ્યાં જે પાણી ફરી વળ્યા છે અને તેના કારણે હાલ અત્યારે સતત ને સતત રેસ્ક્યુ ઓપરેશન પંકજ ચાલી રહ્યું છે। સંજય, બીજી ખાસ વાત એ કે નવસારીમાં અત્યાર સુધી કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, કેટલા લોકોને રેસ્ક્યુ કરીને બચાવાયા છે તેનો કોઈ આંકડો મળી શકે એમ છે? જે પ્રકારે કહી શકાય પંકજ કે જે 2 દિવસ પહેલાં જળસ્તર વધ્યું હતું, પરંતુ ત્યારબાદ જે છે ફરી એકવાર
पूर्णा नदी में जो जलस्तर फरी एक बार वधारो थयो छे, कारण के अहीनू जे पाणी जे सतत जे छे ते दरिया में जतु रहेतु होय छे, परंतु अत्यारे परिस्थिति एवी छे के जे भरतीनो समय छे अने तेना कारणे हवे आ वखत जे अत्यारे जे उपरवास में जे वरसाद थयो छे अने तेना कारणे जे पाणी उपरवास में थी जे आवी रह्या छे, गईकाले 7 इंच वरसाद जे छे डांग आहवा विस्तार में जे पड्यो छे अने तेनू पाणी जे छे ते पूर्णा नदी में आव्यु छे अने ते ज कारणे आप जोई शको छो के बीजेपीनू जे नवसारी जिल्लानू कार्यालय छे के त्यां पण पाणी भराया छे अने सतत अहीं कही शकाय पूर्णा नदीनु जलस्तर वधी रह्यु छे अने तेने लईने टीम एनडीआरएफ नी कार्यरत छे, जे प्रकारे रेस्क्यू करवाया छे, जे लोकोनुं स्थळांतर करवामां आव्यु छे तेनो आग जे छे जिल्लामां 3000 थी पण वधु जे विस्तारो जे छे जिल्लाना 13 जेटला एवा ગામો છે કે પૂર્ણા નદીમાં કાવેરી નદી અને અંબિકા નદીમાં જ્યારે જળસ્તર વધે તો 13 જેટલા ગામો છે કે ત્યાં અસર થઈ શકે છે અને તેને લઈને એ વિસ્તારોમાંથી સ્થળાંતર કરી અને તેમને ઉપરની જગ્યાએ જે છે તે મોકલી અપાયા છે। અત્યારે પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે વિસ્તારો જે છે કે ત્યાં પાણી ભરાયા છે અને ત્યાં અત્યારે સતત જે છે એનડીઆરએફની ટીમ કાર્યરત છે। जी संजय, बीजी खास बात है कि कालियाबीड विस्तार में अत्यारे एनडीआरएफ की टीम छे ए लोको आखी परिस्थिति छे ए निरीक्षण कर रही छे, कोई फसायु होय तो तेने बचावा माटे जहेमत उठावी रही छे। आ सिवाय नवसारी ना बीजा क्या विस्तार नी अंदर एनडीआरएफ नी टीम अत्यारे काम कर रही छे? कही शकाय के अलग अलग विस्तारों जे छे एनडीआरएफ नी टीम जो बात करिए तो एनडीआरएफ नी टीम अलग अलग विस्तार में कार्यरत है और खास कर अत्यारों आज कालियावाड़ विस्तार है कि त्या तो एनडीआरएफ नी टीम काम करी ज रही है। आ उपरांत जे छे वीरावड़ विस्तार है, शांतादेवी विस्तार है कि त्या पण पाणी भराय नी समस्या जे छे ते ज्यारे पण पूर्णा नदीनु जळस्तर वधे अने त्यारे पाणी भरावानी जे समस्या सर्जाय छे अने ए ज जे छे ए स्थितिमां जे छे कि ज्यां ज्यां लोको फसायो होय तो त्यां एनडीआरएफ नी टीम पहोंची रही छे अने सतत ने सतत जे छे जे लोको ફસાયા હોય તો તેઓને બચાવવાનો પ્રયાસ હાલ કરવામાં આવી રહ્યો છે। પંકજ જી જી સંજય, હું આપની પાસે ફરી એકવાર આવીશ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો। હાલ આપને દર્શકોને જણાવી દઈએ કે નવસારીમાં જે અત્યારે પાણી ભરાયા છે, લોકોની સોસાયટીઓમાં ગલીઓમાં પાણી ભરાયા છે, જેના કારણે ઠેર ઠેર રસ્તાઓ જળબંબાકારમાં ફેરવાઈ ગયા છે। જે તસવીરો આવી રહી છે તે આપ જોઈ શકો છો। નવસારીમાં ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતૂર બની છે અને તેના કારણે રહેણાંક વિસ્તારો પણ બેટમાં ફેરવાઈ ગયા છે। વાત નવસારીના વાંસદા તાલુકાની કરીએ તો અહીંયા કાલિયા ડેમ 80% ભરાઈ ગયો છે। કેલિયા ડેમની સપાટી 111.60 મીટર પર પહોંચી ગઈ છે। કેલિયા ડેમમાં હાલ 1634 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને આ ડેમના નીચાણવાળા 23 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ બાદ 3 દિવસમાં ડેમ 80% ભરાઈ ગયો છે। નવસારીના વાંસદા તાલુકાનો કેલિયા ડેમ 80% ભરાયો છે। કેલિયા ડેમની સપાટી 111.60 મીટર પર પહોંચી છે। કેલિયા ડેમમાં હાલ 1634 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે। ડેમના નીચાણવાળા 23 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ બાદ 3 દિવસમાં ડેમ 80% ભરાયો છે। નવસારીના વાંસદા તાલુકાનો કેલિયા ડેમ 80% ભરાયો છે। બે અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ, એક તરફ ડેમ 80% ભરાયો છે અને આ ડેમની જે જળ સપાટી છે 111.60 મીટર પર પહોંચી છે, જેની તસવીર આપ જોઈ શકો છો, અને બીજી તસવીરમાં આપ જોઈ શકો છો ભારે વરસાદ અને નદીઓ ગાંડીતૂર બનવાના કારણે અને નદીઓમાં ઘોડાપૂર આવવાના કારણે રહેણાંક વિસ્તારોમાં હાલ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે। જે કાલિયાબીડ વિસ્તાર છે નવસારીનો, તેની તસવીરો પણ આપણે જોઈ શકો છો, જેમાં એનડીઆરએફની ટીમ અહીંયા તપાસ કરી રહી છે, નિરીક્ષણ કરી રહી છે, કારણ કે અહીંયા કોઈ પણ વ્યક્તિ હવે ગાડીથી પણ નથી જઈ શકે એમ, કે ના તો ટુ વ્હીલરથી જઈ શકે એમ, કે ના ચાલીને જઈ શકે એમ, પાણી ખૂબ જ ભરાયેલા છે અને તે માટે એનડીઆરએફની ટીમ અહીંયા કામ કરી રહી છે। હાલ નવસારીથી આપણી સાથે જોડાયા છે કલેક્ટર અમિત પ્રકાશ યાદવ। યાદવ સાહેબ, આપની પાસેથી હું જાણવા માંગીશ કે નવસારીમાં હાલ શું સ્થિતિ છે, ડેમોની સ્થિતિ શું છે, નદીઓની સ્થિતિ શું છે, કેટલા ગામોને એલર્ટ કરાયા છે? નવસારી જિલ્લામાં 3 નદીઓ છે, પૂર્ણા, કાવેરી અને અંબિકા, ત્રણ નદીઓમાં લેવલ છે અત્યારે। આમાં અંબિકાના અને પૂર્ણાના લેવલ ભયજનક સપાટીથી ઉપર ચાલે છે અને પૂર્ણા નદીના જે વિસ્તાર છે એ નવસારી સિટી
અને એના કાંઠા વિસ્તારના અમુક ગામો છે અને સાથે જે અંબિકા છે અંબિકામાં ગળદેવી તાલુકાના અમારા 70 ગામો છે જે અંબિકામાં અગર પૂર આવે તો એનાથી પ્રભાવિત છે। તો સર અત્યાર સુધી જિલ્લામાંથી કેટલા લોકોનું સ્થળાંતર થયું છે, કેટલા લોકો એવા છે જેને રેસ્ક્યુ કરવામાં આવ્યા હોય? અત્યારે કરીબ 9,300 લોકો છે જે લોકોને ઇવેક્યુએટ કર્યા છે અને રેસ્ક્યુમાં એનડીઆરએફની ટીમ કાર્યરત છે અને હજી સુધી 7 લોકોને રેસ્ક્યુ કર્યા છે। તો સર અત્યારે ભારે વરસાદની પણ આગાહી છે, શું એલર્ટના મેસેજ આવ્યા છે? નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર હવે કેવી રીતે કામ કરી રહ્યું છે? આજે મેસેજ મોસમ વિજ્ઞાન તરફથી આપને મળે છે, આ પ્રમાણે નવસારી જિલ્લામાં રેડ એલર્ટ છે અને જ્યાં સુધી આપની મેથમેટિકલ મોડલની પ્રોબેબિલિટી છે કે 14 સુધી આપના જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે। બિલકુલ, તો અત્યારે એનડીઆરએફની નવસારીમાં કેટલી ટીમો છે અને કયા કયા વિસ્તારોમાંથી અત્યારે કામગીરી કરી રહી છે? એનડીઆરએફની 2 ટીમો છે, એક ટીમ નવસારી સિટીના છે અને અત્યારે કાર્યરત છે અને એક ટીમ ભીલીમોરા ખાતે છે, જે અમારા નવસારીમાં ગળદેવી અને ચીખલી એ તાલુકાઓના જે રૂરલ વિસ્તાર છે એમાં કોઈ હોનારત થાય તો એને રેસ્ક્યુ અને રિલીફ માટે। સર, તો નવસારી જિલ્લાના કયા એવા વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે પાણી ભરાયા હોય, સૌથી વધારે લોકો પ્રભાવિત થયા હોય? લાગે છે સંપર્ક અપાઈ ગયો છે। તો આ હતા નવસારીના જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને તેમણે કહ્યું છે કે 7 લોકોને અત્યાર સુધી રેસ્ક્યુ ઓપરેશનથી બચાવાયા છે, જ્યારે કે 9,000 પણ વધારે લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાવવામાં આવ્યું છે। એનડીઆરએફની ટીમો નવસારીમાં અલગ અલગ જગ્યાએ કામ કરી રહી છે, નદીની સપાટી છે એ પણ વધી રહી છે, અંદાજે 9,300 પણ વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે તેવું જિલ્લા કલેક્ટરે જાણકારી આપી છે। પૂર્ણા નદીની પણ સપાટી વધી રહી છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે। આજે નવસારીમાં હવામાન વિભાગે જે રીતે કહ્યું છે તે પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થવાનો છે અને નવસારી જિલ્લો રેડ એલર્ટમાં છે અને તેના પગલે વહીવટી તંત્ર પણ અત્યારે એલર્ટ મોડ પર છે। ડાંગ જિલ્લાની હવે વાત કરીએ, ડાંગ જિલ્લામાં પણ આબ ફાટ્યું છે અને ડાંગ જિલ્લો પણ રેડ એલર્ટમાં છે। હવામાન વિભાગે જે સૂચના જારી કરી છે તેમાં ડાંગ જિલ્લામાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, ત્યારે ડાંગમાં આબ ફાટ્યું છે। છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ આહવામાં વરસાદ, આહવામાં 13 વરસાદ થયો, સાપુતારામાં 12.5 જેટલો વરસાદ થયો, સુબીરમાં 12 વરસાદ થયો, વઘઈમાં 6.8 વરસાદ થયો। જિલ્લાના 28 માર્ગો પર પાણી ફરી વળ્યા છે, રસ્તાઓ બંધ છે, સાપુતારા રોડ પર ભેખડ પડી જતા માર્ગ બંધ થઈ ગયા છે। તો આ સ્થિતિ છે ડાંગ જિલ્લાની પણ, નવસારી બાદ ડાંગમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે, કારણ કે આબ ફાટી હોય તે પ્રકારની સ્થિતિ ડાંગ જિલ્લામાં જોવા મળી રહી છે। છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ ડાંગ જિલ્લાના આહવામાં વરસાદ થયો છે, 13 જેટલો વરસાદ થયો છે, જ્યારે સાપુતારામાં 12.5 જેટલો વરસાદ થયો છે, સુબીરમાં 12 વરસાદ થયો છે અને વઘઈમાં 6.5 કરતાં પણ વધુ વરસાદ થયો છે। જિલ્લાના 28 માર્ગો પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે આ રસ્તાઓ બંધ થઈ ગયા છે, વાહન વ્યવહાર પણ ઠપ્પ થયો છે, સાપુતારા રોડ પર ભેખડ ધસી પડતા માર્ગ બંધ થઈ ગયો છે। સંવાદદાતા ભાવિન મારી સાથે જોડાયેલા છે। ભાવિન, નવસારી અને આખા જિલ્લાની જો વાત કરીએ અને ડાંગના કેટલાક વિસ્તારોની વાત કરીએ તો અત્યારે નવસારીમાં વરસાદની પરિસ્થિતિ, કેટલા વિસ્તારો પ્રભાવિત થયા છે, શું સ્થિતિ છે, કેટલા રસ્તાઓ બંધ થયા છે? ચોક્કસથી પંકજ, જો નવસારી જિલ્લાની વાત કરવામાં આવે વરસાદને લઈને તો ક્યાંક ને ક્યાંક હવે જે વરસાદ જે છે નવસારી જિલ્લામાં તે આફતનો વરસાદ સાબિત થઈ રહ્યો છે। છેલ્લા 48 કલાકથી એવા નવસારી જિલ્લાના જે ગણદેવી તાલુકો છે, ચીખલી તાલુકો છે, આ તાલુકાના એવા કેટલાય ગામ જે છે એ છેલ્લા 48 કલાકથી સંપર્ક તૂટ્યો છે, એટલે કે હજુ સુધી ગામોમાં કમર જેટલા પાણી ભરાયા છે, કેડસમા પાણી ભરાઈ ચૂક્યા છે, ક્યાંક વાહન વ્યવહારો માટે અસરગ્રસ્ત થયા છે। જો વાત કરવામાં આવે ગણદેવી તાલુકાની તો આ જે દ્રશ્ય છે એ છેલ્લા 48 કલાકથી આ દ્રશ્યોની જે હાલત છે સેમની સેમ છે, એટલે જેસે તે પરિસ્થિતિ છે પંકજ। આજે માર્ગ છે એ બિલીમોરા શહેરથી ગણદેવી શહેરને જોડતો માર્ગ છે, આ જે માર્ગ છે એ માર્ગ પર ગળાડૂબ પાણી છે, જે રેલવે અંડરબ્રિજ છે, રેલવેનું અંડરબ્રિજ પણ પાણીમાં જે છે, એટલે કે ખાસ કરીને જે ગણદેવી નગરપાલિકાનો જે વિસ્તાર છે તેની આસપાસના જે તોરણ ગામ સહિત જે
सुंदरवाड़ी विस्तार है, कोठी फड़िया है, अंदाजित 2000 जेटला लोको है, 500 जे घर है ये छेल्ला 48 कलाक थी संपर्क विहोणा है। परंतु तंत्र माटे राहत नी वात ए छे कि जे आ विस्तार छे त्यां हजु सुधी कोईना घरों में पाणी नथी भराया, मात्र वाहन व्यवहार माटे बंद थई चूक्यो छे, लोको अहीं थी अंदर नथी जई सकता अने अंदर थी बहार नथी आवी सकता, एटला माटे परंतु जे अंदरना जे गामडाओ छे ए गामडाओनी सुस्थिति छे हजु सुधी वहीवटी तंत्रने पण नथी ख्याल, एटला माटे के अंदर जवुं मुश्किल बन्युं छे, एनडीआरएफनी टीम माटे पण जवुं अशक्य छे। अहींथी न्यूज 18 गुजराती અહીં છે, પરંતુ આગળ જવું ન્યૂઝ 18 ગુજરાતી માટે પણ અશક્ય છે પંકજ, એટલા માટે કે અંદરની જે સ્થિતિ છે એ અમે દર્શક મિત્રોને નહીં બતાવી શકીએ, કારણ કે અંદર જઈ શકવું એકદમ કઠિન છે, જે એનડીઆરએફ પણ નથી પહોંચી શકતી પંકજ। જી જી ભાવિન, તાલુકાના જે કલમથા, મોરલી, ભાઠા, દેવદા, જી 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 ભાવિન, આભાર માહિતી આપવા માટે। તો નવસારીના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં લોકોની સ્થિતિ કફોડી બની ગઈ છે અને અનેક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ તંત્રની ટીમ નથી પહોંચી શકી, જો કે એનડીઆરએફની ટીમ અત્યારે લગાતાર જે જગ્યાએ પાણી ભરાયેલા છે ત્યાં પહોંચી રહી છે, ત્યાં લોકોને મદદ માટે અને રાહત અને બચાવ કામગીરી માટે પહોંચી રહી છે। આપ આ જે તસવીરો જોઈ રહ્યા છો એ નવસારીની કાલિયાબીડ વિસ્તારની છે કે જ્યાં ભારે પાણી ભરાયા છે, સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે। વાત હવે મધ્ય ગુજરાતની, પંચમહાલના ગોધરા અને જાંબુઘોડામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી। જાંબુઘોડામાં 4 ઇંચ વરસાદ થયો છે, જ્યારે ગોધરામાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ થયો। શહેરના માર્ગો પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા છે। ગોધરાના 2 કોઝવે પર લોકોની અવરજવર પર પ્રતિબંધ થઈ ગયો છે। પંચમહાલના ગોધરા અને જાંબુઘોડામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, જાંબુઘોડામાં 4 ઇંચ વરસાદ વરસ્યો, ગોધરામાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ થયો છે। શહેરના માર્ગો પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા। ગોધરાના 2 કોઝવે પર લોકોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે। વાત સુરતની કરીએ, સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે કીમ નદીનું જળસ્તર વધી ગયું છે। ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને પગલે કીમ નદીમાં પાણીની આવક વધી ગઈ છે। માંગરોળ તાલુકાના સેઠી ગામથી કીમ તરફ જવાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો। સેઠીથી કીમ જવા માટે સ્થાનિકોએ 8 કિલોમીટરનો ચક્રાવો ફરીને જવું પડશે। તો સુરતમાં પણ અત્યારે સ્થિતિ વણસતી જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે। સાર્વત્રિક વરસાદને પગલે કીમ નદીનું જળસ્તર વધી રહ્યું છે અને ઉપરવાસથી પણ પાણી આવી રહ્યું છે, જેના પગલે કીમ નદીમાં પાણીની આવક વધી છે। માંગરોળ તાલુકાના સેઠી ગામથી કીમ તરફ જવાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે। સેઠીથી કીમ જવા માટે સ્થાનિકોએ 8 કિલોમીટરનો ચક્રાવો ફરીને જવું પડશે।